હેલો ફ્રેન્ડ્સ, વેલકમ ટુ મારુતિ એકેડેમી ચેનલ. હું જીદીપ ગુંડરિયા આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. તો ફ્રેન્ડ્સ, આપણે લોકોને બધાને ખ્યાલ છે કે મારુતિ એકેડેમી ચેનલમાં આપણે ડીએલએડ સેમ 1, 2 અને સાથે સાથે એન્જિનિયરિંગના ડિપ્લોમા એઝ વેલ એઝ સાથે સાથે આપણે જે ડિગ્રીના બધા લેક્ચર્સ આપણે મૂકીએ છીએ. તો ફ્રેન્ડ, ઘણા લોકોનો મને મેસેજ આવ્યો, રિક્વેસ્ટ આવી કે સાહેબ જે ડીએલએડ આવનારી ભવિષ્યમાં જે એક્ઝામ છે 17/5, ઓકે, તો એ એક્ઝામ મારે કેવી રીતે વાંચવું, કયા ટોપિક કરવા, કયા ટોપિક ન કરવા, અને જેથી સારામાં સારા હું માર્ક અચીવ કરી શકું. અને સેમ 2 ના વિદ્યાર્થીઓ છે એને તો સેમ 2 બહુ અગત્યનું હોય છે. તો જે સેમ 1 છે, સેમ 1 ના વિદ્યાર્થીઓ ઘણો લોકો મને મેસેજ આવ્યા ટેલિગ્રામમાં કે સાહેબ મારે પ્રિપેરેશન ક્યાંથી સ્ટાર્ટ કરવી અને કયા ચેપ્ટરમાંથી ક્યુ પૂછાય છે કે ખબર જ નથી પડતી. તો એની માટેના જોરદાર શાનદાર રીતે કેવી રીતે શું કરવું શું ન કરવું એની માટેનો લેક્ચર છે. પૂરેપૂરો જોજો, 100% તમને ફાયદો થવાનો છે ફ્રેન્ડ્સ. વચ્ચે વચ્ચે ક્યાંય કટ નહીં કરતા, જેથી તમને પૂરેપૂરો ઇન્ફોર્મેશન મળી જાય. તો ચાલો સ્ટાર્ટ કરીએ. એમાં ફ્રેન્ડ સૌથી પહેલા હું તમને વાત કરું સેમ 1 ની. મારો જ અનુભવ તમને કહું છું ફ્રેન્ડ. જ્યારે સેમ 1 માં હું હતો, ઓકે, તો સૌથી પહેલા તો કેટલા પ્રકાર મોડ્યુલ આવે તમને ખ્યાલ છે? 1A 1B, 2A 2B, 3A 3B, 4A 4B, 5A 5B, 6, 7, 8 અને 9. વિચાર તો કરો ફ્રેન્ડ્સ, કેટલા બધા મોડ્યુલ્સ આપણે કરવાના હોય છે. સાચી વાત ને ફ્રેન્ડ્સ? અને સાથે સાથે આપણે જે ધોરણ 1 થી 5 ના પાઠ્યપુસ્તકો પણ ઘણા સબ્જેક્ટમાં આપણે કરવાના હોય છે. તો સૌથી પહેલા આપણે સમજવાનું એ છે કે કયા મોડ્યુલમાંથી કેટલા માર્કનું હોય છે અને કયા મોડ્યુલ કેટલા માર્કનું પૂછાય છે. તો એનો હું તમને સૌથી પહેલા વાત કરું છું. તો સૌથી પહેલા આપણે મોડ્યુલ 1A 1B થી લઈને 5A 5A 5B સુધી 5A 5B સુધી 70 માર્કના પેપર હોય છે. 6, 7, 8, 9, ઓકે, 6, 7, 8, 9 એમાં 6 તો 70 માર્કનું હોય છે, પણ 7, 8, 9 કે જે 50 માર્કનું પેપર હોય છે ફ્રેન્ડ્સ. તો એક આ કન્ફ્યુઝિંગ દૂર કરી નાખજો. પછી હવે એમાં 1A 1B, 2A 2B, 3A, ઓકે, 4A 4B, 5A 5B અને 6, જેમાંથી ધોરણ 1 થી 5 નું ઘણા લોકોને ખ્યાલ નથી કે ધોરણ 1 થી 5 ના પાઠ્યપુસ્તકો પણ વાંચવાના હોય છે. એવા કયા સબ્જેક્ટ? તો ફ્રેન્ડ્સ યાદ રાખજો કે જે 5A છે, 5A કે જેમાં ગુજરાતી સબ્જેક્ટ છે, એ ગુજરાતી સબ્જેક્ટમાં આપણે ધોરણ 1 થી 5 ની ચોપડી વાંચવાની હોય છે. અને ધોરણ 1 થી 5 ની ચોપડી બધી આખી ચોપડી નથી વાંચી નાખવાની. તો ફ્રેન્ડ્સ, તો એમાં જે બ્લુપ્રિન્ટ છે, બ્લુપ્રિન્ટમાં આપ્યું હશે કે કયા ચેપ્ટર કવર કરવા અને કયા ચેપ્ટર કવર નથી કરવાના. તો તમારે બ્લુપ્રિન્ટ વિશે જાણવું હોય તો આપણે ટેલિગ્રામમાં તમે જોડાઈ શકો છો. અને આપણે યુટ્યુબમાં પ્લેલિસ્ટમાં તમે સેમ 1 માં જશો તો એમાં બ્લુપ્રિન્ટમાં મેં તમને સારી રીતે સમજાવેલી છે. ઓકે, તો આ બ્લુપ્રિન્ટનો ક્વેશ્ચન સોલ્વ થઈ ગયો. બીજી વસ્તુ, પછી આગળ આવે 6 એટલે કે મોડ્યુલ નંબર 6, ઓકે, સબ્જેક્ટ નંબર 6 એટલે કે ગણિત. તો ગણિતમાં મોસ્ટ બધા લોકોને ડાઉટ હોય છે. તો ફ્રેન્ડ્સ, ગણિતમાં પણ ધોરણ 1 થી 5 નું પૂછાતું હોય છે. ઓકે, મોડ્યુલ નંબર 6 માં એમાં 1 થી 5 ના પાઠ્યપુસ્તકો આપણે કરવાના હોય છે. પણ કયા ચેપ્ટર કરવા? તો આપણે બ્લુપ્રિન્ટમાં જોવું પડશે. અને એ બ્લુપ્રિન્ટ તમને ક્યાંથી મળશે? આપણી ટેલિગ્રામ ચેનલમાંથી. અને એમાં ન ખ્યાલ હોય તો હું તમને જો નથી ખ્યાલ તો મને ટેલિગ્રામમાં કરજો, કેજો, મેસેજ કરજો, અથવા મને કમેન્ટ બોક્સમાં કહેજો કે સાહેબ અમને આ બ્લુપ્રિન્ટ વિશે ખ્યાલ નથી, તમે અમને એક નાનકડો વિડીયો બનાવી દેજો. તો નાનકડો વિડીયો તમને બનાવી દઈશ. ખ્યાલ આવી ગયો ફ્રેન્ડ્સ? ઓકે, ચાલો. તો આ બધી વસ્તુ તો કયા સબ્જેક્ટ કેટલા માર્કના હોય છે, બ્લુપ્રિન્ટ કયા ટોપિકમાંથી વધારે કવર કરવાની, આ બધી વસ્તુ. ઓકે, હવે આપણે જોવાનું છે કે શું વાંચવું, કેવી રીતે વાંચવું અને કેટલા સમય વાંચવું. આ 3 ક્વેશ્ચન. હવે જો ફ્રેન્ડ્સ કે જે આ પેલો ક્વેશ્ચન થાય કે સાહેબ કેવી રીતે વાંચવું અને કયા ટોપિક કવર કરવા. તો ફ્રેન્ડ, આપણે યુટ્યુબ ચેનલમાં મારુતિ એકેડેમી યુટ્યુબ ચેનલમાં એમાં જે એક પ્લેલિસ્ટ હશે સેમ 1 અને સેમ 2 ડીએલએડ નું. ઓકે, તો એમાં ડીએલએડ સેમ 1 માં જજો. એમાં મેં 1A 1B, 2A 2B એના સબ્જેક્ટ મેં ધીમે ધીમે ચાલુ કરી દીધા છે. અને હવે પછીના લેક્ચર આપણે એ જ ધીમે ધીમે કવર કરાવવાના છું. ઓકે, તો એ ક્વેશ્ચન તમારો સોલ્વ થઈ ગયો. હવે કેટલું વાંચવું? તો ફ્રેન્ડ્સ, હું બ્લુપ્રિન્ટ પ્રમાણે જ હું જ્યારે ભણાવતો હોઈશ ત્યારે બ્લુપ્રિન્ટ પ્રમાણે હું તમને વેઇટેજ કહેતો જઈશ કે આ ચેપ્ટર 6 માર્કનું છે, આ ચેપ્ટર 3 માર્કનું છે, જેથી તમને ખ્યાલ આવે કે આ ચેપ્ટર એટલું જ કરવાનું છે, વધારે કંઈ કવર કરવાનું નથી. ખ્યાલ આવી ગયો? આગળ જોઈએ બ્લુપ્રિન્ટનું મહત્વ શું છે સાહેબ. તમને ક્વેશ્ચન થાય કે સાહેબ બ્લુપ્રિન્ટ તમે બોલો છો, પણ બ્લુપ્રિન્ટ વોટ ઇઝ ધ ઇમ્પોર્ટન્ટ? બ્લુપ્રિન્ટનું મહત્વ શું છે? તો બ્લુપ્રિન્ટ મિત્રો કે બ્લુપ્રિન્ટ પ્રમાણે જ આપણા પેપર સેટ નીકળતા હોય છે.
તો બ્લુપ્રિન્ટ પ્રમાણે આપણે વાંચીએ તો સારામાં સારા તમે માર્ક મેળવી શકો. એવું હું નથી કહેતો કે બેઠા બેઠું જે 35 માર્કનું પેપર હોય તો 17 માર્કનું આમાંથી જોશે બ્લુપ્રિન્ટ પ્રમાણે, 16, 17 અથવા 17, 18 નું આમ તેમ 1-2 માર્કનું હોઈ શકે, પણ બ્લુપ્રિન્ટ પ્રમાણે તમે મહેનત કરો તો સારામાં સારા તમે માર્ક અચીવ કરી શકો, એવું મારા અનુભવ પરથી હું તમને કહું છું. પછી બીજી વસ્તુ, ઘણા લોકોને ઘણા રિક્વેસ્ટ આવે છે કે સાહેબ મને યાદ નથી રહેતું. ઓકે, જો ફ્રેન્ડ્સ, એ તો મને પણ ડાઉટ હતો સૌથી પહેલા. ઓકે, જ્યારે હું સેમ 1 માં હતો ત્યારે મને પણ જે આના જે સબ્જેક્ટ આજે સેમ 1 માં ત્યારે હતો તો મને એક તો એના જે શબ્દો છે મને શબ્દો યાદ નથી રહેતા. સાચી વાત કે નહીં? જેને આ ડાઉટ હોય, જેને આ ખબર હોય મને કમેન્ટ કહેજો કે સાહેબ મને પણ આ જ પ્રોબ્લેમ હતો. તો એમાં થાય હું ખબર ફ્રેન્ડ્સ, લખીને કરવું. જેમ કે હું તમને એક્ઝામ્પલ આપું કે જે વર્ગ વ્યવહાર છે આપણો મોડ્યુલ નંબર 3, એના જે શબ્દો બહુ અઘરા છે, અધ્યતા, અધ્યયન, ઓકે, આ શબ્દો છે બહુ અઘરા છે. તો તમારે શું કરવું ખબર? લખીને કરો. જેટલું વધારે લખીને કરશો જેટલું તો તમને વધારે યાદ રહેશે. ઓકે, અને પછી કોઈ પેપર સેટ લઈ લો અને પેપર સેટ પ્રમાણે તમારે આન્સર સોલ્યુશન કરો. અને હું તમને 17, 18, 19 નું પેપર સોલ્યુશન કરાવવાનો જ છું, એટલે એ પણ તમને ખ્યાલ આવી જાય કે આ ચેપ્ટરમાંથી આવા ટાઈપના ક્વેશ્ચન પૂછાય છે. ચાલો, ખ્યાલ આવી ગયો. તો આ ટોટલ મેં સેમ 1 નું મેં તમને માહિતી તમને પૂરેપૂરી આપી. સેમ 1 માં તમારે આ વસ્તુ, આપણે સેમ 1 ના જેટલા વિદ્યાર્થીઓ છે, જેટલા મારા ફ્રેન્ડ છે, એને આ વસ્તુ ધ્યાનમાં રાખવાની છે. ઓકે, ચાલો હવે આપણે વાત કરીએ સેમ 2, જે આપણા મેરિટ બેઝ કે જે ટેટ 1 ને ટેટ 2 માટેની જે આપણે સેમ 2 બહુ અગત્યનું છે. સાચી વાત ને? તો સેમ 2 માં આપણે તમને ખ્યાલ છે એમાં પણ એવું છે 1A 1B, 2A 2B, 3A 3B, 4A 4B, 5A 5B, 6, 7, 8. સેમ 1 માં 9 સબ્જેક્ટ હોય છે, જ્યારે સેમ 2 માં 8 સબ્જેક્ટ હોય છે, જે તમને ખ્યાલ હશે. હવે એમાં પણ એવું છે કે જે 5A 5B, ઓકે, 5A 5B સુધી 1A 1 થી 5A 5B સુધી 70 માર્કના પેપર હોય છે, જ્યારે 6, 7 અને 8 જે 50 માર્કનું પેપર હોય છે. હવે એમાં હવે જો સાંભળો, હવે આમાંથી હવે જો ફ્રેન્ડ્સ, જે સેમ 1 તો બહુ ઈઝી છે, સેમ 2 માં ઈઝી જ છે, પણ એમાં આપણે પાઠ્યપુસ્તક પણ વાંચવા પડશે, મોડ્યુલ પણ વાંચવી પડશે અને પાઠ્યપુસ્તક પણ વાંચવા પડશે. મોડ્યુલ જેમાં કયા ચેપ્ટરમાંથી કેટલું પૂછાશે બધી વસ્તુ આપણે ટેલિગ્રામ ચેનલમાં અને સાથે આપણે યુટ્યુબ ચેનલમાં મેં બ્લુપ્રિન્ટ મૂકેલી છે. મોસ્ટ ઓફ સબ્જેક્ટ પૂરા કરી દીધા છે, એમાં ખાલી હવે સંસ્કૃત અને હિન્દી જ બાકી છે. મોસ્ટ ઓફ બધું પૂરું કરી નાખ્યું છે. તો તમે જોઈ શકો છો, ગણિત બધું ભણાવી દીધું, જોરદાર રીતે ભણાવ્યું છે ફ્રેન્ડ્સ. ઓકે, ઘણા લોકો 2000 લોકો જોઈ નાખ્યો છે વિડીયો, તમે પણ ન જોયો હોય તો જોઈ લેજો બધા વિડીયો. ઓકે, બીજી હવે એમાં હું તમને વાત કરું મોડ્યુલ નંબર 3A કે જેનું નામ છે ગુજરાતી. સાચી વાત. હવે ગુજરાતીમાંથી તમે મોડ્યુલમાંથી તો વાંચી જ લેશો. ઓકે, વિશાલ સરે પણ છંદ, અલંકાર, સમાસ બધું કરાવ્યું છે. ઓકે, ગ્રામરનો પોઈન્ટ ઓફ વ્યૂ પણ તમારે પાઠ્યપુસ્તક પણ વાંચવું પડશે. કેનું? ધોરણ 6 થી 8 નું. તમને સાહેબ કેમ? કારણ કે એમાંથી ક્વેશ્ચન આવે છે. કયા લેખકનું નામ છે, કયા ચેપ્ટરનું નામ, દ્વિદલ છે. એક્ઝામ્પલ આપું કે દ્વિદલ કયા લેખકે લખ્યું છે, બોલો. કૃતિ આકૃતિ કોની છે, તો તમને ખ્યાલ આવવો જોઈએ. એવી જ રીતે 3B તો ઇંગ્લિશ. હવે ઇંગ્લિશ છે એ ઇંગ્લિશ ધોરણ 3 થી 8 નું પૂછાય છે, પણ ઇંગ્લિશની પાઠ્યપુસ્તક વાંચવાની જરૂર નથી. ઓકે, નહીં વાંચતા ફ્રેન્ડ્સ, એમાંથી તમારે માત્ર ને માત્ર તમારે કોના ઉપર ધ્યાન રાખવાનું છે? મોડ્યુલ ઉપર ધ્યાન રાખવાનું છે. ઓકે, ભલે લખ્યું હોય ધોરણ 3 થી 8 નું વાંચવું પણ જરૂર નથી. ઓકે, મારા અનુભવ ઉપરથી કહું છું, મેં વાંચ્યું છે, મને એમાં કઈ એક પણ માર્કનું પૂછાતું નથી તમને. ઓકે, મોડ્યુલમાંથી વધારે ફોકસ કરો. પછી આવે ગણિત. તો ગણિતમાં ધોરણ 6 થી 8 નું કવર કરવું પડશે. બધા ધોરણ 6 થી 8 ની કયા ચેપ્ટર કવર કરવા એ આપણા મોડ્યુલ, આપણા બ્લુપ્રિન્ટમાં મેં ટેલિગ્રામમાં મૂકેલી છે. એ ટેલિગ્રામમાં તમે ઓપન કરી લેજો. એમાં ન ખબર પડે તો આપણે યુટ્યુબ ચેનલમાં મેં બ્લુપ્રિન્ટનો વિડીયો બનાવેલો છે, ઓપન કરીને જોઈ લેજો. આગળ જોઈએ વિજ્ઞાન 4B. તો એમાં પણ ધોરણ 6 થી 8 નું પૂછાય છે. સામાજિક વિજ્ઞાન ધોરણ 6 થી 8 નું પૂછાય છે. હવે આ બે સબ્જેક્ટમાં સૌથી અઘરો લાગતો હોય એક ગણિત. તો ગણિતના મેં મોસ્ટ ઓફ બધા ધોરણ 6 થી ધોરણ 6 નું 7 નું ધીમે ધીમે ગણિત હવે મૂકવા જઈ રહ્યો છું. ઓકે, તો એમાં તમે જોઈ શકો છો એક્સરસાઇઝ હું સ્વાધ્યાય કરાવવાનો છું. ધોરણ એમાં પછી આવશે એક બીજું વસ્તુ કે સાયન્સ, એટલે કે વિજ્ઞાન એન્ડ ટેકનોલોજી અને સામાજિક વિજ્ઞાન. તો સામાજિક વિજ્ઞાન છે, તો સામાજિક વિજ્ઞાન છે એમાં મેં ધોરણ 6 થી 8 સુધીનું મેં અને વિશાલ સરે મોસ્ટ ઓફ બધા ચેપ્ટર આઈએમપી ચેપ્ટર કવર કરાવી નાખ્યા છે વિથ એનિમેશન. બહુ મસ્ત રીતે તમને સમજાઈ જશે. ઓકે, તો એ વસ્તુ કવર કરી નાખજો. ખ્યાલ આવી ગયો? તો આવી રીતે આપણે રણનીતિ કરવાની છે. 17/5 આપણે અત્યારે કોરોના છે, બધાને ખ્યાલ છે. ઓકે ફ્રેન્ડ, જે કોરોના છે, ઓકે, કોરોના બહુ વધી રહ્યો છે. તો ધોરણ 10 ની 12 ની સીબીએસઈ ની એક્ઝામ તો કેન્સલ થઈ છે. ઓકે, પણ આપણે 17/5 સુધીમાં આપણે હજી ઇન્ફોર્મેશન મળી નથી. તો આપણે આપણી રીતે ધીમે ધીમે વાંચવાનું ચાલુ કરી દેવું જોઈએ. ઓકે, તો 17/5 આપણી એક્ઝામ છે, તો એનું આપણે ધ્યાન રાખવાનું છે અને આ પ્રમાણે ધીમે ધીમે ચાલુ કરી દો, કઈ વાંધો નહીં આવે.
ઓકે, તો ફ્રેન્ડ્સ આ એક બહુ અગત્યનો વિડીયો હતો, મારે તમે જે શેર કરવાનો હતો કે જે ઘણા લોકોને ખ્યાલ નથી કયા ટોપિક કવર કરવા, શું વાંચવું શું ન વાંચવું. તો આ બધી વસ્તુ તમને ખ્યાલ આવી ગયો હશે. અને છતાં પણ તમને કાંઈ ડાઉટ હોય, કાંઈ પણ ક્વેશ્ચન હોય તો ટેલિગ્રામમાં મને મેસેજ કરજો. મારુતિ એકેડેમીમાં મારું નંબર હશે, નામ જયદીપ ગોંડલિયા, એમાં મને પર્સનલી મેસેજ કરજો, હું તમને ચોક્કસ આન્સર આપીશ. અને આ વિડીયો રિલેટેડ તમને કઈ ક્વેશ્ચન હોય તો કમેન્ટ બોક્સમાં તમે મને ક્વેશ્ચન પૂછજો, કમેન્ટ બોક્સ લખજો અને મને હું તમને ચોક્કસ આન્સર આપીશ. બીજી વસ્તુ કે તમને કયા સબ્જેક્ટમાં કે ડાઉટ હોય, કયા ટોપિકમાં ડાઉટ હોય તો મને કહેજો, તો એ પ્રમાણે આપણે વિડીયો ચોક્કસ બનાવશું. ઓકે, ચિંતા નહીં કરતા, આપણી 17/5 એક્ઝામ છે. ઇન કેસ ભવિષ્યમાં કોરોના છે વધી રહ્યો છે તો પોસ્ટપોન થાય એવો મને ન્યૂઝ મળે તો હું તમને ઇન્ફોર્મેશન શેર કરી દઈશ, વિડીયો બનાવી આપીશ. ઓકે ફ્રેન્ડ્સ, તો અહીં સુધી રાખીએ વિડીયો. જો તમને આ ઇન્ફોર્મેશન ગમી હોય તો વધુમાં વધુ લોકોને શેર કરો, વધુમાં વધુ લોકોને કહેજો કે આ એક બહુ મહત્વનો વિડીયો છે અને વધુ જાણકારી મેળવે, કારણ કે ઘણા લોકોને ખ્યાલ હોતો નથી એટલા માટે. ઓકે, ચલો બાય, ટેક કેર, સી યુ સૂન. વિડીયો ગમે તો લાઈક કરજો. બાય.